હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે દહીંવાળા ખાટા મગનું શાક। જો તમે એક જ જાતના મગનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ દહીંવાળા ખાટા મગનું શાક એક વખત તમે ચોક્કસ બનાવજો। જો તમે બીમાર હશો અને આ શાક ખાશો તો તમારા મોઢાનો સ્વાદ પણ સુધરી જશે અને મગ ઘણા હેલ્ધી પણ હોય છે। તો લંચ કે ડિનરમાં બનાવીને આ શાકને તમે રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો। ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક કુકરમાં આપણે પોણો કપ એટલે કે ગ્રામમાં 115 ગ્રામ જેટલા લીલા મગ ઉમેરી દઈશું। હવે આપણે એની અંદર થોડું પાણી ઉમેરીશું અને બરાબર મસળીને આપણે મગને ધોઈ લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ પાવડર કે કચરો હોય એ નીકળી જાય। આ પાણીને બદલીને બરાબર 2 થી 3 વખત ફરીથી એને હું ધોઈ લઈશ। અહીંયા મેં મગને 2 થી 3 વખત પાણી બદલીને ધોઈ લીધા છે। હવે આપણે એમાં 2 કપ એટલે કે 400 ml જેટલું સાફ પીવાનું પાણી ઉમેરીશું। જે કપથી આપણે પોણા કપ મગ માપ્યા હતા એનાથી જ 2 કપ આપણે પાણી માપીને લીધું છે। હવે એમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીને આપણે એને બરાબર મિક્સ કરી લઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરીને 4 થી 5 સીટી આપણે મીડિયમ ફ્લેમ ઉપર લગાવી દઈશું। જ્યાં સુધીમાં આપણા મગ બફાય છે ત્યાં સુધીમાં આપણે છાશ બનાવી લઈએ। તો એક ઊંડા વાસણની અંદર આપણે 1 કપ એટલે કે ગ્રામમાં 200 ગ્રામ જેટલું ખાટું દહીં ઉમેરીશું અને જે કપથી આપણે દહીં માપ્યું છે એ જ કપથી હવે આપણે 1.25 કપ ભરીને પાણી ઉમેરીશું। તો 1 કપની ઉપર આપણે બીજું 1/4 કપ પાણી ઉમેર્યું છે। હવે આપણે એને બરાબર આ રીતે વિસ્કરની મદદથી ફેંટી લઈશું, જેથી દહીંમાં જે કંઈ પણ ગાંઠ હોય એ નીકળી જાય અને છાશ આપણી એકદમ સ્મૂથ બને। દહીં ખાટું લેવાનું છે એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી એકદમ સ્મૂથ છાશ બનીને તૈયાર છે અને દહીંની અંદર બિલકુલ પણ ગાંઠ નથી। 4 થી 5 સીટી લગાવ્યા પછી કુકરની વરાળ મેં એની જાતે જ નીકળવા દીધી હતી। તો હવે આપણે એને ખોલીને જોઈ લઈએ। તમે જોઈ શકો છો મગ આપણા એકદમ સરસ બફાઈ ગયા છે। મગ જે છે એકદમ રગડા જેવા પણ ના થઈ જવા જોઈએ અને કાચા પણ ના રહેવા જોઈએ। આ રીતે મગનો દાણો જે છે એ આપણને આખો દેખાવો જોઈએ અને સરસ એ ચડી ગયેલા પણ હોવા જોઈએ। તો એકદમ પરફેક્ટ આપણા મગ બફાયા છે। હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી રાઈ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન આપણે હિંગ ઉમેરીશું, 1 નંગ આપણે આમાં તમાલપત્ર ઉમેરીશું, 2 નંગ આપણે સૂકા લાલ મરચાં ઉમેરીશું। અહીંયા લાલ મરચાં મેં નાના લીધા છે એટલે 2 લીધા છે। હવે એની અંદર આપણે 5 થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 30 સેકન્ડ માટે બધું આપણે બરાબર સાંતળી લેવાનું છે। 30 સેકન્ડ સાંતળી લીધા પછી હવે આપણે એમાં આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું, 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલી। અને આ પેસ્ટને આપણે ધીમા તાપે અડધી મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં કોઈ જ કચાશ ના રહે। જ્યારે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ બરાબર સંતળાઈ જાય ત્યારે આપણે એમાં બધા જ બાકીના સૂકા મસાલા ઉમેરી દઈશું। તો 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું, 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું। કલર માટે આપણે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એનાથી શાકનો કલર સારો આવશે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ગરમ મસાલો ઉમેરીશું। હવે આપણે આ સ્ટેજ ઉપર જ એની અંદર ઉમેરવાનો છે 1 ટેબલસ્પૂન જેટલો બેસન। બેસન ઉમેરવાથી જ્યારે આપણે એમાં છાશ ઉમેરીશું તો આપણી છાશ ફાટશે નહીં। તમારે જો બેસન છાશ બનાવતી વખતે ઉમેરવો હોય ત્યારે પણ તમે વિસ્કરથી એડ કરી શકો છો, પણ આ રીતે જો તમે શેકીને ઉમેરશો તો ટેસ્ટ સારો આવશે। તો અડધી મિનિટ માટે બેસન અને મસાલાને આપણે સાંતળી લઈએ। એ પછી આપણે એની અંદર જે છાશ બનાવી હતી એ એડ કરવાની છે। એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે છાશ ઉમેરતી વખતે ગેસની જે ફ્લેમ છે એ ધીમી જ રાખવી અને સતત હવે આપણે શરૂઆતમાં 1 મિનિટ માટે એને કન્ટિન્યુઅસ હલાવીશું, જેથી છાશ આપણી ફાટે નહીં। જો તમે એને સતત હલાવશો નહીં તો છાશ ફાટવાના પણ ચાન્સીસ રહે છે। તો હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું। મગ બાફતી વખતે પણ આપણે અડધી ચમચી મીઠું ઉમેર્યું હતું, એ વાત આપણે યાદ રાખવાની છે। અને હવે આ છાશને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું, પછી આપણે એમાં મગ ઉમેરશું। તો જ્યારે છાશ જે છે આ રીતે ઉકળવાનું સ્ટાર્ટ થઈ જાય ત્યારે આપણે જે મગ બાફીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું। તમે ચાહો તો મગ બાફતી વખતે 1-2 ચપટી હળદર પણ એમાં ઉમેરી શકો છો મીઠુંની સાથે। અને મગ જે છે આ રીતે આપણને આખા દેખાવા જોઈએ એ જ રીતે આપણે બાફવાના છે। તો હવે આ મગને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને ઢાંકીને આ શાકને હવે આપણે 4 થી 5 મિનિટ માટે કૂક કરવાનું છે, કારણ કે શાકની જે કન્સિસ્ટન્સી છે એ અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી અત્યારે લિક્વિડી છે। તો થોડુંક ગાઢું થાય ત્યાં સુધી એને આપણે કૂક કરીશું। અને દહીં જો તમે થોડું ખાટું લેશો તો જ આ શાકનો ટેસ્ટ સારો આવે છે।
તો આ સ્ટેજ ઉપર આપણે એની અંદર 1 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો આવશે. તો હવે એને આપણે ઢાંકીને કૂક થવા દઈએ. ચારથી 5 મિનિટ કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. વચ્ચે એક વખત મેં એને ઢાંકણ ખોલીને 2-3 મિનિટ પછી મિક્સ કર્યું હતું, જેથી શાક તળિયામાં ચોંટી ના જાય. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું દહીંવાળું મગનું શાક બનીને તૈયાર છે. એની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે, ના વધારે ગાઢી કે ના વધારે પતલી. તો હવે છેલ્લે એની અંદર આપણે થોડા ઝીણા સમારેલા લીલા દાણા ઉમેરી દઈશું અને ગેસ બંધ કરીને આપણે બરાબર એને મિક્સ કરી લેવાનું છે. હવે આ શાકને આપણે સર્વ કરી લઈશું. આ શાકની અંદર દહીંનો અને મગનો જે રેશિયો છે એ જ તમારે ખાસ ધ્યાન રાખવાનો છે. દહીં જો ઓછું પડી ગયું તો પણ શાકનો સ્વાદ સારો નથી આવતો. તો આ મેઝરમેન્ટ ફોલો કરીને તમે આ શાક ચોક્કસ બનાવજો. એકદમ પરફેક્ટ બનશે. એકદમ હેલ્ધી અને ટેસ્ટી શાક છે, જેને તમે રોટલી, ભાખરી, પૂરી સાથે ખાઈ શકો છો. અહીંયા આ શાકને મેં લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.